બનાસકાંઠા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા કથળતી જાય છે, જેને લઈને ગુનેગારો બેફામ બન્યા છે અને જિલ્લામાં પોલીસને ચેલેન્જ કરતા હોય તેમ ગુનાઓને અંજામ આપતા રહ્યા છે. લૂંટ, ધાડ, બળાત્કાર, ખૂન જેવા ગંભીર અપરાધોનો ગ્રાફ જિલ્લામાં દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે પોલીસે 2 પિસ્તોલ અને કારતૂસ સાથે એકને ઝડપી પાડ્યો હતો. બનાસકાંઠા જિલ્લામાં કાયદા વ્યવસ્થા કથળી જાય છે, જેને લઈને ગુનેગારો બેફામ બન્યા છે અને જિલ્લા પોલીસમાં પોલીસને ચેલેન્જ કરતા હોય તેમ ગુનાઓને અંજામ આપતા રહ્યા છે. લૂંટ, ધાડ, બળાત્કાર, ખૂન જેવા ગંભીર ગુનાઓમાં અપરાધોએ ગ્રાફ જિલ્લામાં દિન પ્રતિદિન વધી રહ્યો છે. બનાસકાંઠાના વેપારી મથક ડીસા ખાતે રાત્રિ દરમિયાન પોલીસ નાઇટ પેટ્રોલિંગ કરતી હતી. તે દરમિયાન ડીસાના નવીન બસ સ્ટેશનમાં એક યુવાન પોલીસને શકમંદ જણાતા તેને બોલાવી તેની પૂછપરછ કરતા યુવકે તેનું નામ સંતોષ કુમાર લક્ષ્મીનારાયણ ગુપ્તા અને પોતે ફરકાબાદ જિલ્લો તથા તાલુકો પકેપુલ અને બાસમંડીના અગ્રીપુર બાગનો ઉત્તર પ્રદેશનો હોવાનું જણાવ્યું હતું. પોલીસે આ પરપ્રાંતીય યુવકની તલાશી લેતા યુવકના કબજામાંથી પાસ પરમિટ વગરની દેશી બનાવટના 2 નંગ પિસ્તોલ અને 20 નંગ જીવતા કારતૂસ તથા એક ખાલી મેગેઝીન મળી આવ્યું હતું. પોલીસે યુવકની અટક કરી તેની પાસેથી 2 દેશી પિસ્તોલ, 20 જીવતા કારતૂસ, એક ખાલી મેગેઝીન તેમજ મોબાઈલ અને રોકડ રકમ સહિત કુલ 96,770 નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. નામદાર કોર્ટે આરોપીના 7 દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ આપ્યા હતા. આ કેસની તપાસ પીઆઈ NH રાઠોડ ચલાવી રહ્યા છે. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનમાં પોલીસના માણસો નાઇટ રાઉન્ડમાં હતા. પોલીસ અધિક્ષક શ્રી બનાસકાંઠાને સૂચના મુજબ હાલમાં ચાલતા વાઇબ્રન્ટ સમિત કામગીરી કાર્યક્રમ અનુસંધાને પોલીસ અધિક્ષક તરફથી પણ ખાસ સૂચના હતી. રેન્ડમ ચેકિંગ દિવસે અને રાતના પણ આપવામાં આવે છે. તે અનુસંધાને સાહેબની સૂચના મુજબ રાત્રે બી ચેકિંગ કરતા નાઇટ રાઉન્ડના માણસોએ પોલીસ કોન્સ્ટેબલ વિજયકુમાર અને PSI બારડ નાઓને ડીસા ઉત્તર પોલીસ વિસ્તારમાં બસ સ્ટેન્ડ વિસ્તારમાં એક માણસ ત્યાં મળેલો એની પૂછપરછ કરતા એની પાસેથી 2 દેશી પિસ્તોલ મળેલી, મેગઝીન મળેલું, કાર્ટીસ 20 મળેલા અને કુલ ₹96,270નું આર્મ્સ એમ્યુનિશન જે મળેલ છે એ બાબતે ઉત્તર પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એમ્યુનિશન બાબતે ગુનો દાખલ થયેલ છે. તપાસ પીઆઈ શ્રી રાઠોડ સાહેબ ચલાવે છે. હાલમાં ચાલતા વાઇબ્રિટ સમિટ કાર્યક્રમ સંદર્ભે સાહેબની સૂચના મુજબ અવારનવાર ચેકિંગ આપવામાં આવે છે. તે અનુસંધાને પોલીસ દ્વારા એક આ કામગીરી કરેલ છે અને આગામી દિવસોમાં પણ માહિતીઓ પોલીસ પાસે છે તે મેળવી તે દિશામાં આગળ કામ કરવાના છે. નિલેશ પટેલ, S9 ન્યૂઝ, બનાસકાંઠા.